જો ચેનલ પર નવા હો અને અવનવી રેસીપીના વિડીયો જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી નવી રેસીપી તમને સૌથી પહેલાં મળે। વરસાદની સિઝન આવતા જ બધાને ખૂબ મજા પડે છે। બાળકોથી લઈ મોટાઓ બધાને વરસાદની સિઝન ગમતી હોય છે। ઉનાળા અને ચોમાસાના વચ્ચેના સમયગાળામાં બધાના મનગમતા એવા જાંબુનું આગમન થઈ જાય છે। તો આજની રેસીપી જાંબુમાંથી કંઈક આપણે અલગ બનાવીશું। આજે આપણે વરસાદમાં પીવાની ખૂબ મજા પડે એવા જામુન શોર્ટ બનાવીશું। માત્ર 5 મિનિટમાં બની જશે અને એકવાર જો બનાવશો તો વારંવાર બનાવશો। બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે। તો ચાલો બનાવીએ। તો જામુન શોર્ટ બનાવવા માટે મેં અહીં 1 કિલો જાંબુ લીધા છે। તેને સારી રીતે ધોઈ સાફ કપડાથી સાફ કરી લેશું। અને જામુન શોર્ટ બનાવવા માટે તમારે ખાસ ધ્યાન રાખવાનું કે જે જાંબુની વેરાયટી હોય તે સારી લેવાની। અને અત્યારે સિઝનલ છે તો એકદમ ગળ્યા, ટેસ્ટી, રસદાર અને થોડા દળવાળા હોય તેવા મોટા જાંબુ આવે તે લેવાના, જેથી જામુન શોર્ટમાં ખાંડની ઓછી જરૂર પડશે અને નેચરલી ટેસ્ટ જળવાઈ રહેશે। આથી તમારે જાંબુ ખરીદતી વખતે આ બાબત ધ્યાનમાં રાખી અને જાંબુ ખરીદવાના। જાંબુને સાફ કર્યા બાદ જાંબુને ઠળિયાથી અલગ કરીશું। તો જાંબુને આ રીતે નાઈફની મદદથી ફરતી બાજુથી પલ્પ કટ કરી લેશું અને ઠળિયા અલગ કરવાના। સાથે તમારે અંદર ચેક કરતા જવાનું, કારણ કે જાંબુની વેરાયટી અંદરથી ખરાબ પણ નીકળે છે। આ રીતે બધા જાંબુનો પલ્પ તેના ઠળિયાથી અલગ કરી લઈશું। લગભગ મેં 1.5 કિલો જેટલા જાંબુનો પલ્પ અલગ કર્યો છે, થોડા બચાવ્યા છે। હવે તમારે જેટલા જામુન શોર્ટ બનાવવા હોય એટલો જ પલ્પ યુઝ કરવાનો। બાકીના પલ્પને કોઈ એરટાઇટ કન્ટેનરમાં ભરી તમે ડીપ ફ્રીઝમાં રાખી શકો છો અને તેને મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો। અને જ્યારે મન થાય જામુન શોર્ટ પીવાનું ત્યારે તમે તે જામુન શોર્ટ બનાવી અને પી શકો છો। અહીં મેં 10 થી 12 જામુન શોર્ટ્સ બનાવવા માટે 500 ગ્રામ પલ્પને આ રીતે બાઉલમાં લીધો છે। હવે જામુન શોર્ટ ખાટો મીઠો લાગે તે માટે તેમાં આપણે ઇન્ગ્રેડિયન્ટ્સ ઉમેરી લઈએ। તો 2 ટીસ્પૂન સંચળ પાવડર ઉમેરીશું, 3 ટીસ્પૂન ખાંડ ઉમેરીશું। તમે તમારી જાંબુની વેરાયટી કેટલી ગળપણવાળી છે તેના પર તમે આ ખાંડનું પ્રમાણ વધુ ઓછું કરી શકો છો। અને 1 લીંબુનો રસ ઉમેરી દઈશું। ત્યારબાદ તે પલ્પને આપણે મિક્સચર જારમાં ટ્રાન્સફર કરી લઈશું અને તેને બ્લેન્ડ કરી લેશું। બધો જ પલ્પ સારી રીતે એકદમ સ્મૂથ થાય ત્યાં સુધી આપણે તેને બ્લેન્ડ કરીશું। બ્લેન્ડ કરતી વખતે તેમાં આપણે 1 કપ આઈસ ક્યુબ અને 5 કપ ઠંડુ પાણી ઉમેરીશું। તમે ઠંડુ પાણી ના ઉમેરવું હોય તો વધારે પ્રમાણમાં આઈસ ક્યુબ ઉમેરી શકો છો। બ્લેન્ડ થઈ ગયા બાદ તમે જોઈ શકો છો પલ્પની કન્સિસ્ટન્સી કેવી છે। આ રીતે થોડી ઘટ રહે એ રીતે જ આપણે પલ્પને છે એ બ્લેન્ડ કરવાનો છે, વધારે પાણી ઉમેરવાનું નથી। મનનું મોહક પર્પલ એકદમ ટેસ્ટી એવું જામુન શોર્ટ તૈયાર છે। તો હવે તેને આપણે સર્વ કરવાની મેથડ જાણી લઈએ। તેના માટે મેં અહીં શોર્ટના ગ્લાસ લીધા છે। તેને આ રીતે પાણીમાં કિનારી થોડી ટચ થાય એ રીતે ડીપ કરી લેશું અને ત્યારબાદ તેને મીઠાની પ્લેટમાં આ રીતે ડીપ કરીશું। સોલ્ટનો આ રીતે યુઝ કરવાના હતા એટલે અગાઉ આપણે સોલ્ટ ઉમેર્યું ન હતું। હવે બધા ગ્લાસ એ રીતે રેડી કરી લેશું। હવે તેમાં જામુન શોર્ટ ભરી લેશું। શોર્ટ ભરાઈ ગયા બાદ પુદીનાના પાન વડે ગાર્નિશ કરી લઈશું। અને આ જામુન શોર્ટ કોઈ ગેસ્ટ આવવાના હોય અથવા તો નાના બાળકો માટે 5 મિનિટમાં તૈયાર થઈ જતું હોવાથી એકદમ ઇઝી રીતે આપણે આ જામુન શોર્ટ બનાવી શકીએ છીએ। તો એકદમ ટેસ્ટી એવું આ ડ્રિંક તૈયાર થઈ જશે અને બધાને બહુ જ ભાવશે। જામુન શોર્ટને બનાવવું એકદમ સહેલું છે। જામુન શોર્ટને જોતા જ પીવાનું મન થઈ જાય તેવું બન્યું છે ને? તો રાહ કોની જુઓ છો? બજારમાં જામુનનું આગમન થઈ ગયું છે, ઝડપથી જાઓ અને લઈ આવો અને આ રીતે જામુન શોર્ટ બનાવીને ટેસ્ટી એવું જામુન શોર્ટની મજા માણો। હવે કેવું બને છે એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો। તમને ભાવ્યું કે નહીં એ મને કમેન્ટ કરજો। રેસીપી ગમી હોય તો વિડીયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો। ફરી મળીશું આવી જ અવનવી રેસીપી સાથે। ત્યાં સુધી આવજો। થેન્ક્સ ફોર વોચિંગ।